नमस्कार, हूं प्रवीण पाडाना वाके पखाली ने डाम। आ मुद्दो नवो नथी, समस्या जूनी छे। निवारण माटे कायदो पण लाव्या, पण मालधारी समाजनो रोष जोवा मळ्यो तो कायदो ठंडा बॉक्समां मुकाई गयो। राजकीय नुकसानी गणतरी पण दरेक वखते अमुक नियमोमां अमुक निर्णयोमां थती होय छे, तेवुं ज आ केसमां थयुं। शहेरमां स्थिति एवी छे, आमां नवुं कोई अपडेट नथी। अपडेट जे ए छे के अमलवारीमां काचબા ગતિ છે। विकास मास्टर मात्र पोस्टरोथी मपातो नथी। सरकार एवुं नथी काम नथी करी रही, परंतु अमुक संवेदनशील मुद्दा पर थोड़ी गति अमुक किस्सामां धीमी छे, एवुं पण आ किस्सामां छे। शहेरोमां एक तरफ शहरीजनो त्रस्त, अठवाडिये वार तेवारे कोई ने कोई घटना बने के रखड़ता पशु के ढोरना कारणे अकस्मातमां कोई नुं मोत थयुं, कोई इजाग्रस्त थयुं, पण शहेरना विकास साथे तेनी योजनाबद्ध रीते अने आवनार समयमां आगोतरू प्लानिंग केटलुं थाय छे, टाउन प्लानिंग ऑफिसमां थाय छे के पछी मान्यता अने राजकीय वक धरावता बिल्डरोनी ऑफिसमां, आ सवाल आम जनतामां चर्चानो विषय छे। पण आ सवाल पण गंभीर छे। कोई टीपी टाउन प्लानिंग टीपी जाहेर थाय तो लाइब्रेरी गार्डन आ तमाम वस्तुओ जे शहर के नवा विस्तार माटे होवी जोईए तमामनुं आयोजन थाय छे, पण विस्तार प्रमाणे जेम जीआईडीसी बने ए ज रीते समय साथे पशुओने क्यां राखशो तेनुं कोई आयोजन छे, अथवा तो आयोजन छे तो एमां अमलवारीनी गति केटली छे। एक सामान्य उदाहरणथी आ डिबेटनी शरूआत करीए। 2018 घणुं बधुं थयुं, एनिमल होस्टेलनी चर्चा थई, पूर्व मुख्यमंत्री सहित शहेरना मेयरथी माँडीने बधा ज नेताओ पदाधिकारीओ हाजर रह्या हता, अने एक जमीन फाळवाई, सरकारी खराबो, सरकारी पड़तर जमीन, अमदावादनी वात करीए, साणંદમાં। પણ 2018 બાદ 5 વર્ષ થયા, એ જમીન શું ફાળવાઈ ગઈ, એનિમલ હોસ્ટેલ શું બની ગઈ, અથવા તો ક્યાં અટકેલી છે? કેમ કે આ મુદ્દો ગંભીર છે, અને આ મુદ્દે કદાચ જેમ અમલવારી ઝડપી થાય તો સમસ્યાનું નિવારણ આવે। દર વર્ષે પશુઓ પકડાય, ઢોરવાડામાં મોકલાય, પાંજરાપોળમાં મોકલાય, એફઆઈઆર દાખલ થાય, દંડ થાય, એ રકમો પણ અદ્ભુત છે। પણ जो हाईकोर्टना निर्देश छता अथवा मुख्यमंत्री पूर्व मुख्यमंत्री हाजरी में जो कोई वस्तु की फाड़वनी बात नक्की थाय, 5 वर्षे अद्धरताल हो तो आ केटली गंभीर बाबत। आज मुद्दे चर्चा करीशु। चर्चा में मारी साथे अश्विन भाई बैंकर छे, भाजपा प्रवक्ता तरीके जोड़ाशे। दशरथ भाई देसाई छे, मालधारी आगेवान छे। नागजी भाई देसाई छे, कांग्रेस माथी जोड़ाशे। तमामनुं स्वागत छे। अश्विन भाई, आपथी शुरुआत करिए। कायदो बन्यो रखड़ता ढोर नियंत्रण कायदो, कायदो बन्यो, मालधारीओनो रोष हतो, परत खेंचाई गयो, त्यारे सवाल उठ्या के भाई तो बधाने लूपमां लीधा हता के नहीं, तमाम पार्टीओने केम परत खेंचवो पड्यो, ए खेंचाई गयो। पण जो 4-5 वर्ष पहला जे सरकारी जमीन सरकारी खराबानी के पड़तर जमीन फाड़वणीनी वात थई गई होय एनिमल होस्टेल बनावानी, तो ए प्रक्रिया केम आटली धीमी छे? 22,000 ચોરસ મીટર जगह छे, निर्णय थयो तो 2018 मां, शुं ए वस्तुनी फाड़वणी थई गई, अथवा तो एनिमल होस्टेल बनावानुं काम शुरू थई गयुं साणંદમાં? પ્રવીણ ભાઈ, આપે આ સંવેદનશીલ મુદ્દાને આજના ડિબેટના માધ્યમથી ઉઠાવ્યો છે, એ જરૂરી છે। રાજ્ય સરકાર અને કોર્પોરેશન દ્વારા 2018 સાણંદ ખાતે ગોરજ ખાતે એક જમીનનું ફાળવણી 22,000 ચોરસ મીટરની કરવા માટેની પ્રપોઝલ તૈયાર થઈ હતી, અને તે પ્રપોઝલમાં એક એવો પ્રશ્ન આવ્યો હતો કે એક ખેડૂતની जमीन एमा हती अने मामलतदार लेवले प्रकरण पेन्डिंग रह्युं हतुं, एटले ते जमीन आपी शकाय तेम न हती, तेम कलेक्टरशीए कोर्पोरेशन ने जणावी दीधुं हतुं। त्यार पछी क्यां जमीन मळे तो अमदावाद शहेरना पूर्व अने पश्चिमना प्रांत ऑफिसरो कलेक्टरशी अने कोर्पोरेशनना अधिकारीशीनी मीटिंग मळी, अने त्यां पण तपास करता 22,000 जेटली चौरस मीटर जमीन एक जत्थे मळी शकती नथी, અને તેથી એને પણ કલેક્ટરશ્રીએ કોર્પોરેશનને જાણ કરી છે। કોર્પોરેશનના માન્ય ચેરમેન શ્રી હિતેશભાઈ બારોટ સાહેબ આ બાબતે સક્રિય છે, તેમણે આ જમીનને મેળવવા માટે પણ કદાચ સાણંદમાં ના મળે તો અન્ય કોઈ જગ્યાએ પણ અમદાવાદની બહારના વિસ્તારમાં પણ આ જમીન મળે એના માટે તત્પરતા બતાવી છે। તેઓ કોર્પોરેશન કલેક્ટરશ્રી સાથે સંપર્કમાં છે અને પત્ર વ્યવહાર કરી રહ્યા છે। ગોરેજ ગામમાં અગાઉ ને આ ડિસ્પ્યુટ થવાના છે એ વસ્તુની જાણ હતી કે એમને જ ફાળવણી થઈ ગઈ? ને એ જમીનની અંદર ફાળવણી થયા પછી પ્રકરણ ધ્યાનમાં આવ્યું, કારણ કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર તમામ અધિકારીઓ જો ન ભૂલતો ત્યારે હાજર હતા, અને તે પછી પણ એક પ્રકરણ ધ્યાનમાં આવ્યું જે મામલતદાર લેવલે પેન્ડિંગ હતું, અને એના કારણે એ એક નાગરિકની જમીન એમાં આવતી હતી, તેના કારણે આ પ્રશ્ન બન્યો હતો।
मतलब के जो कदाच जेटली जमीन छे जे जरूरी छे कदाच एवुं नथी घणी वखत अवेलेबल न थाय पण 22000 चौरस मीटर जग्या जो अमदावाद नी आसपास न मरे त्यां सुधी एनिमल होस्टेल नुं जे प्लानिंग छे लटकेलुं रहेशे ना પ્રવીણભાઈ એમાં એવું થયું કે ત્યાર પછી કોર્પોરેશને પ્રોએક્ટિવ કામગીરી કરી અને 3-4 જગ્યાએ અલગ અલગ ઢોરવાડા બનાવ્યા છે ઓકે લાંભામાં બનાવ્યા છે દાણીમડામાં બનાવ્યા છે નરોડામાં બનાવ્યા છે અને આજની તારીખે જે રખડતા અને ભટકતા ઢોર છે એને ત્યાં લઈ જવામાં આવે છે અને ત્યાંથી પણ જે બીજા વિશેષ માંદા ઢોરો હોય 2-3 મહિના રહ્યા પછી જે પાંજરાપોળને લઈ જવા હોય ભાંભરનું એક પાંજરાપોળ છે મોટા પાયે ઢોરોનો લઈ જતું હોય છે એની માવજત કરતું હોય છે એને કોર્પોરેશન 4000 રૂપિયા જેવો મુઆવજો આપીને તેવા ઢોરોને ત્યાં તબદીલ કરી આપે છે કોર્પોરેશને એની વ્યવસ્થાઓ અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ શોધી નાખી છે દૂધાળા ઢોરની આ વાત નથી આ વાત છે જે ઢોર રખડતા છે જેના માલિકો નથી અથવા જે નબળા છે તેવા ઢોરો માટેની એક વ્યવસ્થા લગભગ 4000 જેટલા ઢોરો આજે પણ આ કોર્પોરેશનના ઢોરવાડામાં છે જ્યાં સિક્યોરિટી સાથે ત્યાં 24 કલાક સિક્યોરિટી 24 કલાક સફાઈ અને તમામ વ્યવસ્થા દશરથભાઈ આ વાત તો ખ્યાલ છે અંદાજામાં છે પણ આ વ્યવસ્થા શું પૂરતી છે એટલા માટે એક મિનિટ અશ્વિનભાઈ એક ક્વિક રિએક્શન લઈ લો આ 22000 ચોરસ મીટરની આ મુદ્દો આ નથી મુદ્દો એ છે કે વૈકલ્પિક વ્યવસ્થા મેં કીધું કે શહેરના વિકાસ સાથે યોગ્ય આયોજનનો મુદ્દો છે આમાં શું જે માલધારીઓને એક વાત એ છે કે દીકરાઓને તમે એક મજબૂરી હોય એટલા માટે દીકરાઓને શું કોઈ છોડી દે છે પોતાના રસ્તાઓ ઉપર શહેરના રસ્તાઓ ઉપર પણ શહેર વધ્યું તેની સાથે યોગ્ય ટાઉન પ્લાનિંગ કે આ મુદ્દો દરેક વખતે ચર્ચાના અવકાશમાં હોતો જ નથી જીઆઈડીસી બની જાય છે જિલ્લા જગ્યાએ ફાળવણી થાય છે તો દશરથભાઈ જે અશ્વિનભાઈ વાત કરી રહ્યા છે કે ઢોરવાડા અલગ અલગ જગ્યાએ બનાવી દીધા વત્તા શહેર અને અમદાવાદની સાથે સાથે કે અલગ અલગ મહાનગરોની સાથે શું આ વ્યવસ્થા પૂરતી છે અથવા તો એના સિવાય પણ આવનાર 10 કે 20 વર્ષ માટે વિચારવું પડશે કેમ કે ટીપીઓ તો બનતી અટકશે નહીં રોજે રોજ ભાઈ કોઈ સમસ્યા હોય તે પછી કદાચ સંવાદ સંકલનને સફળતા કહી શકાય અમે સરકારના જ્યારથી ઓડા બન્યું ત્યારથી 1994થી અમે સરકારના રજૂઆત કરી છે કે અમે કશું જે બેરું બોલી ના શકતું એટલે અમે કહીએ થોડું અમારી જોડે સંકલન કરો 2005-06માં તમે 2018ની વાત કરી છે અમે 2005-06માં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે હાઈકોર્ટમાં એફિડેવિટ કરી હતું કે અમે શહેરની દૂર વસાહતો વસાવીશું અમે સ્વીકારી એટલા માટે થોડું ઢોરવાળા કરતા વસાહતો કરો કારણ કે પાસે ટ્રાન્સપોર્ટેશનવાળા અમારાવાળા માને અને નાએ માને ત્રીજી વાત અમારી એ હતી કે વંશ પરંપરાગત વ્યવસાય છે તો થોડું સરકાર જે કરે થોડું જલ્દી અમલમાં આવે નામદાર હાઈકોર્ટે 2015-16માં અમાર શાહ સાહેબની બેન્ચમાં કીધું હતું કે તમે આમના સરકારે કીધું છે કે અમે આમના વૈકલ્પિક વ્યવસ્થા માટે વિચાર કરશો તો અમારી માંગણી એ છે થોડી અમલ કરવામાં આવે અને અમારી જોડે સંકલન કરવામાં આવે નહીં વૈકલ્પિક વ્યવસ્થાની વાત અશ્વિનભાઈએ કીધું કે અલગ અલગ જગ્યાએ ઢોરવાડા બને મેં એ સવાલ કર્યો કે પૂરતા છે શું પૂરતા નથી તો એની સામે અમારી માંગણી એ છે કે અમે ટેગ લગાવીએ છીએ સરકારની ધારાધોરણ મુજબની અમે ફી ભરીએ છીએ એના માટે એ પછી અમને અહીંયા રાખવાની છૂટ આપવામાં આવે છે તો નામદાર ગુજરાત સરકારનો જે જીઆર છે 100 પશુએ 40 એકર તો કમસે કમ નોંધાયેલા પશુઓની તો અહીંયા ગૌચર જમીન ખુલ્લી કરાવો 2011 સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે ને આવી તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અમલ કરો તમારે બધું જ કરવું છે અમે સરકારને તમામ રીતે સહકાર આપ્યો છે તો તમે અમારી જોડે ફી લો છો 4000 ઢોરો કે 7000 હોય 17000 એનું ગૌચરની જમીન કમસે કમ શહેરમાં જ ખુલ્લી કરાવો એવું તો છે નહીં શહેરમાં 1 ઇંચે જગ્યા નથી તમારી જોડે ટેક્સ માલિક ઓનર હાજર છે ને તમે કહેવાય કે દંડ કરો જે બી થતું એ કરતું હોય છે તો એ ગૌચરનો પ્રશ્ન નહીં ઉકલાય ત્યાં સુધી આ વ્યવસ્થાઓ આવકારીએ છીએ અને એને અશ્વિનભાઈ એમ કે જે 22000 ચોરસ મીટર જગ્યા જો અમદાવાદની આસપાસ જો ન મળતી હોય જે શબ્દનો ઉપયોગ કર્યો તો તમે શહેરની વાત કરો છો શહેરમાં ક્યાંથી શક્ય છે શક્ય છે તે વસ્તુ શું થઈ જશે નહીં પણ માન્ય સુરેન્દ્ર કાકા હતા ઓડાના ચેરમેન એ વખતે જે તે પ્લોટો સરકારના હતા એ થોડા ખુલ્લા હતા અમે અમારા સમાજને સમજાવતા હતા કે ભાઈ કોઈને ઢોર વગાડે તેની ખોટી ખોટું કહેવાય અને લાગણી રોષનો અમે ભોગ બનતા હતા તો કમસે કમ અમે આ જે શ્રાવણ મહિનો કહેવાય પવિત્ર મહિના હોય એ દરમિયાન અમે થોડું મેનેજ કરી શકતા હવે લગભગ દરેક ઓપન પ્લોટોને ગમે ગણતરી સરકારની હોય તમામને કોર્ડન કરી દીધા છે વોલ કરી દીધી કમ્પાઉન્ડ વોલ કરી દીધી છે તો તત્કાલ હાલ જે વિચારો બાકીને અશ્વિનભાઈ આવકારીએ છીએ પણ તત્કાલિક થોડું ગઈ સાલ જેમ 10 કરોડ ફાળવ્યા ત્યાં શહેરમાં પ્લોટો ખુલ્લા કરાયા હતા નહીં તો મહિના પછી આપણે બધા અહીંયા જ ફરી ઉભા છે જગ્યા જે છે શહેર બહુ મોટું છે એક બાજુ સાણંદમાં કર્યું તો આવકારીએ છે પણ એ થોડું ક્વિક થાય 2005-06ના એફિડેવિટો હું આપના અથવા જેને કીને કરવા તૈયાર છું કશું ઇમ્પ્લિમેન્ટ ના થાય તો એ પછી બહુ દુઃખ જ છે ને પછી બધો રોષનો ભોગ અમારે જ બનવાનો હોય શહેર અમારા ત્યાં આવ્યું છે ને અમે ત્યાં નથી ગયા વંશ પરંપરાગત 20-25 પેઢીઓથી કોઈ માણસ એક ગામમાં રહેતો હતો
વેલકમ ઇટ કે ભાઈ ડેવલપમેન્ટ થાય છે, શહેર આવવું જોઈએ, લોકોને બેનિફિટ મળશે. પણ હવે આપણે રાતોરાત એને કહીએ કે તું શહેરમાં આવી ગયો અને જતો રહે તો દુઃખદ વાત છે. એની વૈકલ્પિક વ્યવસ્થા, ચલો નર્મદા સાથે નાગજીભાઈ વિકાસ સાથે આ વૈકલ્પિક વ્યવસ્થા નહીં, વૈકલ્પિક આ શબ્દ કદાચ ટેમ્પરરી કહીએ હાલ પૂરતો, પણ આવનાર 10 કે 15 વર્ષમાં અમદાવાદ કે દરેક મહાનગરોનો વિકાસ ક્યાં હશે? આપણે સૌ જાણીએ છીએ 10 વર્ષમાં અમદાવાદ બદલતું જોવું છે. તો આજની સ્થિતિમાં જે સમસ્યા શહેરીજનોને છે અથવા તો માલધારીના જે પ્રશ્નો છે, આ દરેક મહાનગરની સ્થિતિ છે, તો આમાં કોઈ પરમાનન્ટ સોલ્યુશન તો લાવવું પડશે ને આવનાર સમય માટે. તો આમાં તો કદાચ ભાજપ કોંગ્રેસ તો ઠીક, પણ આમાં તો બંને બેસીને વિચારવાની અને ચર્ચા કરવાની જરૂર છે અથવા તો અમલવારી કરવાની જરૂર છે, પછી 2018 જેવું ન થાય. 5 વર્ષ થઈ ગયા. જો આમાં સરકાર અત્યારે ભાજપની છે, અમે કોંગ્રેસના શાસનની વાત કરીએ છીએ કે કોંગ્રેસના શાસનમાં અમે આ પ્રશ્ન હલ કર્યો હતો માલધારી વસાહતો બનાવીને. અશ્વિનભાઈની વાત એવી છે કે કંઈક કરીને વિકલ્પ કરવો નથી. જે ઢોળવાળા ગણાય તો કોંગ્રેસે બનાવેલા ગણાય, દાણી લીમડાને બધાય, એમને ભાજપે બનાવેલા નથી ગણાયા. વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. હવે મારી વાત વૈકલ્પિક વ્યવસ્થા લોકો મનુષ્યની નથી કરી શકતા, તો મૂંગા પશુનું શું આ લોકો ધ્યાન આપવાના હતા? આ લોકોને 15 લાખ રૂપિયા તમારા ખાતામાં આવી જાય એમ કે લોકસભાની ચૂંટણી લડી નાખતા હતા, તો મૂંગા ગાય ભેંસ ઘેટા બકરા આમનો ક્યાં ઉઘરાણી કરવાના હતા? માણસ થાકી ગયા ઉઘરાણી કરીને ભાજપ વાળા જોડે તો નથી કાંઈ મળ્યું, તો પશુ શું કરવાના હતા? આજે આ પ્રશ્ન હલ કરવો એ કીડીના પગ સમાન છે. જો કોંગ્રેસનું શાસન હોય તો ભારતીય જનતા પાર્ટીને આમાં લેવાનું શું? એ ગણિત મારીને આ ફાઇલ હાથમાં નથી લેતી. આ જગ્યાએ જો રોડ રસ્તા બ્રિજ અંડરબ્રિજ બનાવવાના ટેન્ડર બહાર પાડવાના હોત ને તો ભારતીય જનતા પાર્ટીએ કામ હાથમાં લીધું હોત, પણ આ મૂંગા પશુધનમાં શું લેવાનું? એટલે આ પ્રશ્નમાં એ લોકો એટલે પીછે એડ કરે છે કે આમાં એમને કટકી મળે એમ નથી, એટલે આ કામ લેતા નથી. પ્રજાનું જે થવું હોય થાય, માલધારીઓનું ગુજરાન છીનવાઈ જવું હોય તો છીનવાઈ જાય, નિર્દોષ લોકોને હું દાખલો જ આપું છું ને, જેમ કે કોઈ કાયદો બન્યો, મારી પાસે પણ જવાબ, કાયદા બદલતા સમયે ભલે બીજેપીની મેજોરિટી હતી, છતાં પણ એ વિધાનસભામાં કોંગ્રેસના અને અન્ય ધારાસભ્યો પણ હતા. રખડતા ધોળ નિયંત્રણ જયારે બિલ રજૂ થયું, કાયદો બન્યો, બાદમાં રોષ થતા ખેંચાઈ ગયું, તો ત્યારે પણ ટેકનિકલી ડિબેટ ન થઈ શકે, કેમ કે વિપક્ષની પણ એક આદત રહી છે વિરોધ કરીને બહાર નીકળી જવું. આ વિધાનસભાની સ્થિતિ છે અને આ તો સંવેદનશીલ મુદ્દો હતો, બંને પક્ષ માને છે. બહુ સારો પ્રશ્ન છે તમારો. હું વિધાનસભામાં જે બિલ પાછું ખેંચાયની ચોખવટ જીએસટીમાં અમારી અગાઉ પણ ડિબેટ થઈ ગઈ છે ને, આજે પણ કહું છું, રોડ ઉપર પશુ આવે અને કોઈને વગાડે એમાં કોંગ્રેસ ભાજપ સંમત ના હોય. ભલે અશ્વિનભાઈ કોંગ્રેસનું સારું નહીં કે, પણ હું એમ કહું છું કે માનવતા તો ભાજપવાળામાં હોય. ભાજપવાળાને કટકી નથી મળતો એ આ પ્રશ્ન એનો ઉભો હાલ નથી થતો. દાખલા તરીકે જે બિલ પાછું ખેંચ્યું એનું કારણ એ હતું પ્રવીણસિંહ, 156 નગરપાલિકામાં જે કાયદો લાગુ પડે એ જ અમદાવાદમાં પડે, અને અમદાવાદમાં પડે 156 નગરપાલિકામાં પડે, ગામડાઓમાં પણ પશુ ન રાખી શકે, લાયસન્સ લેવું પડે. એટલે ખાલી માલધારી સમાજ નહીં, તમામ સમાજ રોડ ઉપર આવી ગયા હતા. ભાજપને એમ ખબર પડ્યું, બિલ લાવ્યું કોંગ્રેસ તો હતું નહીં, ભાજપને એમ ખબર પડ્યું કે આ અવરું વેતરાઈ ગયું છે, અમે તો ગામડાના પશુ નહીં હોય તો દૂધ ક્યાંથી આવશે, દહીં ક્યાંથી આવશે, છાસ ક્યાંથી આવશે. પ્રશ્ન પછી એમને ખબર પડ્યો. તમામ સમાજના લોકો આંદોલનમાં જોડાયા, શેરથા ખાતે આંદોલન થયું, લાખોની સંખ્યામાં લોકો આવ્યા, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ બિલ પાછું ખેંચ્યું. એમાં કોંગ્રેસ એટલા માટે ચિત્રમાં ના કહી શકાય, બિલ લાવનાર ભાજપ વાળા. કોંગ્રેસે તો પ્રજાની સાથે કોઈ પણ આંદોલન હોય એની વેદના હોય. સવાલ એ જ છે ને કે અશ્વિનભાઈ, જો બિલ આવ્યું, કાયદો બન્યો, કાયદો પરત ખેંચાયો, પરિસ્થિતિ ત્યાં ને ત્યાં છે ને? પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ જો સાણંદમાં જગ્યા જોઈ આવે છે તો મુખ્યમંત્રીનો પ્રોટોકોલ છે કે જયારે જગ્યાની ફાળવણી કરતા હોય, એના મોઢેથી પ્રેસ કોન્ફરન્સ કરતા હોય કે જગ્યા ફાળવી, ત્યારે જગ્યાનું ગોત્ર તો જોવું પડે ને કે આ ગેરકાયદેસર છે, કાયદેસર છે, માલિકીની છે કે ખેડૂતની છે. આજે આ તો હાસ્યમાં ખપી જાય એવું કરી નાખ્યું રૂપાણી સાહેબ, ભલે અત્યારે નથી પણ નેતા તો ભાજપના છે ને. આજે રૂપાણી સાહેબને હાસ્યમાં ધકેલી દીધા લોકોએ તો. નાગજીભાઈ, અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, હું ખાલી એ મૂળ મુદ્દા પર આવું. તમે કદાચ એ એકબીજાની વાત તો થોડું ખેંચતાણ તો રહેશે, પણ તો પછી 10 કે 15 વર્ષનું આયોજન શું? એ જ કહું છું ને, આજે આયોજન બધ આજે બી આજ અમદાવાદમાં કેટલા બ્રિજમાં તકલીફ છે અથવા તો રોડ રસ્તાઓની ખામી છે, પ્રજા તો લીંબુની જેમ નીચવાઈ રહી છે એટલો ટેક્સ ભરી રહી છે, પણ આમ જનતા, હું કોઈ માલધારી કે એ વસ્તુની, ઓવરઓલ જનતા જે પીડાઈ રહી છે સામાન્ય પ્રશ્નોથી, એ લાગે છે કે આદત પડી ગઈ છે અથવા તો આદત પાડી દેવામાં આવી છે. હવે એનો ઈલાજ તો કરવો પડશે ને, અને ઈલાજ પરમેનન્ટ હોય, નહીં કે વૈકલ્પિક. પ્રવીણસિંહ જે ઈલાજ પરમેનન્ટ કરવા માટે જ ભારતીય જનતા પાર્ટી નું નિર્માણ થયું છે, ટુકડા ટુકડા કરીને આ કોંગ્રેસે હંમેશા સમાજોને
ગુમરાહ કર્યા છે આ પશુની ડિબેટ તો માણસની નથી મને લાગે છે એમના માટે આટલો જ મુદ્દો ખાલી પથરો મારવા માટે હોય પરંતુ આજે આટલી બધી ટીપી સ્કીમ જ્યારે કમ્પ્લીટ કરતા હોય ત્યારે એ શહેરનું નિર્માણ કેવી રીતે કરવાનું છે એ નિર્માણ કરવાની મોટી કામગીરી તમને કોણે રોક્યા હતા ભાઈ ટીપી સ્કીમોને ફાઇનલ કરતા ટીપી સ્કીમમાં બધી વસ્તુ આવી જાય છે તો આ રીતે આડેધડ ક્યાં આવે છે આડેધડ અશ્વિનભાઈ જો વિકાસ માટે વંદન નવા વિસ્તારો ડેવલપ થાય છે નવી ટીપી પડે છે મેં પહેલા જ કીધું ને કે લાઇબ્રેરીથી માંડી ગાર્ડનથી માંડીને આ બધી સુવિધાઓ પીએસસી સીએચસીથી માંડી હોસ્પિટલથી માંડી બધું બનાવાય છે પણ અલાયદા એ વિસ્તારમાં જો જેટલું પશુધન છે એના માટેની વ્યવસ્થા એની પર આવું કે જ્યારે ટાઉન પ્લાનિંગ થતું હોય છે ત્યારે સર્વાંગીણ વિચાર થાય છે સર્વાંગીણ વિચારમાં આ મુખ્ય મુદ્દો રહ્યો કે એનિમલ હોસ્પિટલ એનિમલ હોસ્ટેલ બનવી જોઈએ અને એ જમીનનો પ્રશ્ન હતો અત્યારે પણ મેં કહ્યું માનને ચેરમેન શ્રીએ કહ્યું છે કલેક્ટર શ્રી પણ સંમત છે અત્યારે સાણંદની જોડે નહીં તો બાવળા કે દસકોઈના કોઈ પણ જગ્યાએ 22,000 ચોરસ મીટર મળતા જ તરત એ કામ ચાલુ થઈ જવાનું છે પરંતુ ત્યાંથી કોર્પોરેશન અટકી નથી કોર્પોરેશને આજે પણ ખૂબ સારી કામગીરી કરી નાગરિકોના હિતમાં જો આ પ્રશ્ન એવો છે નાગરિકો પશુપાલકો અને સરકારે સાથે આવવું પડે નહીં કે સરકારે કામગીરી જ કરવાની અને કોંગ્રેસે માલધારીઓને ઉશ્કેરવાના માલધારીઓને ઉશ્કેરીને સમાજની સામે મૂકે છે એના કારણે મોટા ઝઘડા થાય છે અરે સાહેબ એ 70 સીટ છે સાહેબ એ વિચાર તો કરો આજે પણ તો આમાં પણ લાગુ પડે અત્યારે જે નિવેદન બિલ આવ્યું મારી વાત સાંભળો બિલ આવ્યું મેં એ જ કીધું કે બિલ લાવતા પહેલા તમામ જે આમ જનતા છે શહેરોની જે લોકોની માંગ છે એ લોકોને સાથે રાખીને લૂપમાં રાખીને કોઈ વ્યવસ્થા કરી હોત તો કાયદો પરત ન ખેંચવો પડ્યો હોત ના કાયદો તો માત્ર ઉશ્કેરણીના કારણે પરત ખેંચવો પડ્યો છે પરંતુ વાત આટલી જ છે કે કોર્પોરેશન શું કરી રહી છે તો કોર્પોરેશન આજે પણ આપ જોશો દિવસે મોટા ભાગે રોડ ઉપર ઢોર બહુ ઓછા હોય છે ક્યાંક હોય છે પણ મોટા ભાગે બધા એના તબેલામાં કે એમના ત્યાં પશુના ત્યાં હોય છે રાત્રે સમસ્યા છે વરસાદમાં વધારે સમસ્યા છે એટલે રાત્રે પશુપાલકો છે એ રોડ ઉપર ઢોરોને લાવે છે અને સમાજમાં પણ આપણે એક એવી વ્યવસ્થા છે કે આપણે પણ આપણો એઠવાડો છે ઢોર પર ત્યાં રોડ પર રાખીએ છીએ આ કોમ્બિનેશન થઈ રહ્યું છે એના કારણે પણ આ પ્રશ્નો ઉભા થયા છે એટલે જોઈન્ટલી આપણે આ કામ કરવાનું છે એક સાથે મરીને દશરથભાઈ તમે અહીંથી રાત્રે 11 વાગ્યા પછી હું રોડ ઓફિસ થી જાઉં છું રાજપથ ક્લબ રોડ થી 4-5 નીલગાય મળી જાય નીલગાયને તો કઈ કહેવાતું નથી બરાબર નીલગાય ના વિસ્તારમાં આપણે જતા રહ્યા છીએ નીલગાય આપણા વિસ્તારમાં નથી આવી હવે આ વસ્તુ દરેક કેસમાં લાગુ પડે છે અશ્વિનભાઈ જે વાત કરી આપણી પાસે સમયનો અભાવ છે પણ જે નવી ટીપી બને છે ટીપીમાં બધી જ વસ્તુઓનું ધ્યાન રખાય છે તો પછી આ એક વસ્તુનું અલાયદા કેમ કે જો પરમેનન્ટ સોલ્યુશન ની વાત કરતા હોય તો બધા સાથે બેસીને કરવું પડશે નહીં તો બિલ બનશે કાયદો બનશે પરત ખેંચાઈ જશે અમે એ જ કહીએ છીએ પ્રવીણભાઈ કે જેમ યુપીમાં યોગી મોડેલ છે ગૌ રક્ષાનું સારામાં સારું છે આપણા વારંવાર ગુજરાતમાં જ મોટા શહેરોમાં સમસ્યા થાય છે બાજુમાં મધ્યપ્રદેશમાં શિવરાજસિંહની સરકારે કામધેવની યોજના લાવી છે રાજસ્થાનમાં ગેહલોત સરકારે કોટામાં આખી માલધારી વસાહત વસાવી છે અમે પ્રવીણભાઈ શ્રી નામદાર સરકારને કહીએ છીએ કે થોડું સંકલન અમારી જોડે કરો ખાલી તમે એક જોડે મોકલી કે બનાવી દેશો બનાવો તો આવકારીએ છે પણ પછી શક્ય છે કે સમાજ ના માને આજે ગાંધીનગરના 20 ગામડા આવરવાની નીતિ ચાલુ છે ગાંધીનગરની અંદર ભેળવવાની અમે છતાં પણ રજૂઆત કરી કે અમારા ગામના ગોચરો તળાવો જેવી થોડી તમે અનામત રાખો રક્ષિત રાખો નહીં તો ફરી કાલે આની આજ સમસ્યા થશે સમાજ જોડે થોડું સંકલન કરો અને એનો અમલવારી કરો મુખ્ય માગ એ છે તમે જીઆરનો અમલ કરતા નથી અને સિદ્ધિ જ એનિમલ હોસ્ટેલ તો અહીંયા આટલો આટલો દંડ લીધો છે માલધારી આટલા આટલા પૈસા ભર્યા છે પર દિવસનો ઢોર પકડાય તો 500-1,000 રૂપિયા છે તો સરકાર નામદાર સરકારની જવાબદારી નહીં ગૌચરના પ્લોટ ખુલ્લા કરે ખબર ના હોય તો અમે બતાવવા તૈયાર છીએ કે આ ગૌચર છે સરકારને વિકાસની જરૂર પડે તો ગૌચર લઈ શકે એકચ્યુઅલી 2011ના સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ તમે પાણી ને તળાવો સિવાય ક્યાંય ગૌચર ના લઈ શકો છલો જે હોય સરકાર સુધારો છે વિકાસ માટે કર્યું પણ બીજું ગૌચર તો નિયમ કરી શકો ને કહેવાનો મતલબ એ છે કે થોડું ગૌચરની ધ્યાને રાખો સમસ્યા બાકી એકી જગ્યાએ આપણે કોર્નરે બનાવશું તો બહુ મુશ્કેલ છે કે ગામડામાં ગૌચર નથી 22,000 ચોરસ મીટર જગ્યા એક સાથે મેળવવી એ જરૂરી છે આજે પણ ઓન રેકોર્ડ 3,000 થી વધુ ગામ એવા છે ગુજરાતના જ્યાં ગૌચરની જમીન શૂન્ય છે તો દશરથભાઈ આમાં કઈ રીતે હવે નાજીભાઈ છેલ્લી કોમેન્ટ આપની લઉં કે જો 3,000 ગામ એવા હોય ઓફિશિયલ આંકડા પ્રમાણે વિધાનસભાના આંકડા પ્રમાણે તો આ તો શહેરોની વાત થઈ અને શહેર તો હવે વસવાનું છે 5-10 કિલોમીટર ઓર વધી જશે આવનાર 5-10 વર્ષમાં તો આ સમસ્યા જ્યાં છે ત્યાંથી તો ઓર વિકરાળ બનશે એટલે શહેરીજનો પણ પીસાય જે લોકોનો પ્રશ્ન છે એ પણ પીસાય
અને આપણે ચર્ચા કરતા રહીએ. જો અશ્વિનભાઈ કદાચ સ્વીકારે કે ના સ્વીકારે, એમના નેતાએ તો વિધાનસભામાં ભાજપના નેતા શહેરી વિકાસ મંત્રી સ્વીકારેલું છે, 18,000 ગામડામાંથી 1,800 ગામડામાં ગોચર ગાયબ છે એવું સરકાર ગાયબ કે છે, દબાણ નહીં, દબાણ વસ્તુ અલગ થઈ, ગોચર ગાયબ છે આ શબ્દ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના શહેરી વિકાસ મંત્રીએ કહેલા છે. આજે આ લોકો જેમ કહેતા ગાયબ છે તો એનો મતલબ સમજી જવાનો, આ જીએસટીની પ્રજાએ સમજે છે અને આપણે સ્ટુડિયમ બેઠા એ સમજે છે કે આ ગાયબ કોણે કર્યા, ગાયબ કોણે કરે વિધાનસભામાં એમ કે ગાયબ છે આનો જવાબ નથી. જયારે વિપક્ષ કોંગ્રેસે પૂછ્યું કે ગોચર ક્યાં છે તો આમનો સામે જવાબ આવ્યો તો ગાયબ છે. એટલે એ ગોચર પર શું બનેલું છે વિપક્ષ સામે નહીં, એ જનતા લાવે, જનતા સામે વિપક્ષ લાવે, કોથળામાંથી બિલાડું ને કોથળામાંથી એ દસ્તાવેજ કાઢે. આખું કાઢે ને બીજું સાંભળજો, અશ્વિનભાઈ મારો વાર છે, મારો વારો છે, અશ્વિનભાઈ નો વારો અત્યારે બોલજો. કોંગ્રેસ પક્ષે ભૂતકાળમાં પ્રશ્ન હલ કરેલો છે, માલધારી વસાહતો બનાવીને કોઈ નિર્દોષ લોકોના અકસ્માતના જીવ ના જાય. અશ્વિનભાઈને મારી વિનંતી છે, શરમાયા વગર તમારાથી આ પ્રશ્ન હલ ન થતો હોય તો તમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલને અને અમિતસિંહ ચાવડાને મળો. કારણ કે 27 વર્ષથી તમારી સરકારમાં તમે રોડ ઉપરથી પશુ નથી હટાઈ શક્યા, માલધારીઓનો વસાહત નહીં. પણ સાંભળો અમારી વાત, વચ્ચેના બોલો, અમે માલધારી વસાહતના એડ્રેસ મને લાઈવ ટેલિકાસ્ટમાં પૂછો, હું એડ્રેસ આપું, માલધારી વસાહત કોંગ્રેસે ક્યાં બનાવી મને પૂછો. તમે શું વસાહતો બનાવી, એક એડ્રેસ તો આપો. અશ્વિનભાઈ, અમે 22,000 ચોરસ મીટર નહીં, ખરેખર 30 સેકન્ડ જેટલો સમય છે. શું કોઈ ડેડલાઈન નક્કી થશે કે 6 કે 8 કે 10 મહિનામાં એટલીસ્ટ કામ શરૂ થઈ જાય? ખૂબ ઝડપથી આ મુદ્દા ઉપર કામ થાય તેવી અધિકારીઓ સાથે પણ વાત થઈ છે. કોર્પોરેશન અધિકારીઓ પણ એમ જ કે ઝડપથી શરૂ, અને કોર્પોરેશનના માનનીય ચેરમેન શ્રી હિતેશભાઈ બારોટ સાહેબ સાથે પણ વાત કર્યા મુજબ તેઓ આ પ્રશ્નમાં 22,000 સ્ક્વેર મીટરની જગ્યા એ ઝડપથી મળી જાય એનો વાર્તાલાપ અને પત્રવ્યવહાર કરી રહ્યા છે. ઓકે, ચલો, જગ્યા શોધવાની વાત છે, સાથે સાથે કોર્પોરેશન વરસાદી અને ચોમાસાનો માહોલ છે, તો ગોતાથી જરા ગોધાવીની કેનાલ જે છે અમદાવાદની બીજા નંબરની સૌથી મોટી ગટર બની ગઈ છે છેલ્લા 30 દિવસથી. અમદાવાદ કોર્પોરેશન જો એના કનેક્શન ન શોધી શકતું હોય, આ સીધો સવાલ છે અમદાવાદ કોર્પોરેશન, કેમ કે પૂર્વ મુખ્યમંત્રી, વર્તમાન મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રીનો વિસ્તાર, એમાં પણ છલોછલ ગટરના પાણી જતા હોય ખારીકટ કેનાલ બાદ ગોતા ગોધાવી કેનાલ. તો અપેક્ષા રાખીએ કે 22,000 ચોરસ મીટર સાથે સાથે એ કેનાલના ગટરના કનેક્શન પણ શોધી લાવે, જેથી શહેરીજનો, જે જનતા ટેક્સ ભરે છે, તેને હાલાકી ન વેઠવી પડે. ધન્યવાદ અશ્વિનભાઈ, નાગજીભાઈ અને દેસાઈભાઈ, તમારો પણ ધન્યવાદ. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.